है कि स्मृति ईरानी पीछे चल रही है, जहां से अयोध्या, जहां से राम मंदिर का मुद्दा इतना बड़ा था यूपी में और पूरे देश में, लेकिन वहां से बीजेपी के उम्मीदवार पीछे चल रहे हैं, तो ये पॉलिटिकल सेंटिमेंट किस तरह से फिट नहीं बैठ रहा है? क्या हुआ, क्या ऐसा उलटफेर की क्या वजह बताई जा रही है? देखिए, अभी तो उलटफेर की वजह तो यह है कि जब एक फाइनल परिणाम आ जाएगा उसके बाद में पार्टी समीक्षा करेगी कितने कौन कौन सी सीट पर कितना बड़े मार्जिन से हार जीत हुई या क्या कारण रहे, वो एक समीक्षा की बात है, पार्टी बाद में समीक्षा करेगी। लेकिन ये बहुत बड़े चौंकाने वाली बात है कि स्मृति ईरानी खुद, जो कि गांधी परिवार के KL शर्मा जो हैं, उनका काम दिखा कर देते, उनके सामने ही बहुत बड़ी तकरीबन 70,000 वोटों से पिछड़ती हुई नजर आ रही हैं। और सिर्फ स्मृति ईरानी नहीं, उत्तर प्रदेश से आने वाले कई सारे केंद्रीय मंत्री जो हैं वो कहीं ना कहीं पिछड़ते हुए नजर आ रहे हैं। उसमें खुद संजीव बालियान जो है राज्य मंत्री हैं, उनके साथ साथ कैबिनेट मंत्री महेंद्र नाथ पांडे हैं, खुद अजय मिश्रा ट्रेनी अब तक पीछे चल रहे थे, उनको खुद अभी 1,000 या 2,000 वोट से थोड़े से आगे निकले हैं। तो कई सारे केंद्रीय मंत्री जो हैं, जो उत्तर प्रदेश से आते हैं, वो कहीं ना कहीं अपनी सीटों पर पिछड़ते हुए नजर आ रहे हैं। तो इसका मतलब साफ है, कहीं ना कहीं जनता में जो है उनको लेकर एक बहुत ज्यादा सकारात्मक माहौल नहीं था, और वही जो है वो वोट में तब्दील होते हुए नजर आ रहा है। खासकर अमेठी की सीट की बात करें तो उस पर जो मार्जिन जो है, गैप जो है KL शर्मा और स्मृति ईरानी के बीच में, वो तकरीबन 70,000 वोट का हो गया है। तो ये मार्जिन को पाटना बहुत मुश्किल नजर आ रहा है, खासकर स्मृति ईरानी के लिए। लेकिन बीजेपी के लिए परिणाम जो है बहुत चौंकाने वाले हैं, खासकर अगर उत्तर प्रदेश की बात करें। जी पवन, आप हमारे साथ बने रहे, हम आपसे लगातार अपडेट लेते रहेंगे। तो हाल यूपी बा जी, आप તસવીરો જોઈ રહ્યા છે તે પ્રમાણે બિલકુલ, જે સાથે ગુજરાતની પણ પંકજ આવી રહી છે ખબર, ગુજરાતની જે તમામ સીટો 26 માંથી 16 બેઠક ઉપર ભાજપનો વિજય થયો છે, અહીંયા જે મોટા સમાચાર, 26 માંથી 9 બેઠક ઉપર ભાજપ અત્યારે આગળ ચાલી રહ્યું છે, મોટા સમાચાર આવી રહ્યા છે, કોંગ્રેસ માત્ર 2 બેઠક ઉપર આગળ છે, ગુજરાતની તમામ 26 સીટોના અહીંયા પરિણામો જે સ્પષ્ટ થવાની તૈયારી આવી રહી છે, ગુજરાતની મોટા ભાગની બેઠકોનું પરિણામ લગભગ નક્કી મનાઈ રહ્યું છે, 26 માંથી 16 બેઠક પર અત્યારે ભાજપનો વિજય થઈ ચુક્યો છે, આજે કોંગ્રેસ જે છે તે 2 બેઠક પર અત્યારે આગળ ચાલી રહી હોવાની પણ અપડેટ સાથે સામે આવી રહી છે, ગુજરાતની મોટા ભાગની બેઠકોનું આ પરિણામ નક્કી, ઘણી બધી એવી બેઠકો છે, ઘણી બધી એવી સીટો છે કે જેનું પરિણામ પંકજ કદાચ કોઈએ કલ્પના નહીં કર્યું એવું પરિણામ આવ્યું છે, જેમ આપણે વાત કરી હમણાં દિલ્હી અને યુપીની, કે જ્યાં દિલ્હીમાં આમ આદમી પાર્ટીનો ચોખ્ખી રીતે સફાયો છે, અને એક બાજુ જ્યારે વાત કરીએ ખાસ કરીને ઉત્તર પ્રદેશની, કે ત્યાં ભાજપને ઘણો મોટો ફટકો છે, કારણ કે ઉત્તર પ્રદેશ માટે એવું વિચાર્યું ન હતું કે આ પ્રકારના પરિણામ ત્યાં જોવા મળશે। બિલકુલ, અને ગુજરાતની જ્યાં સુધી વાત છે, ઉત્તર ગુજરાતની 2 બેઠક પાટણ અને બનાસકાંઠા, જેના પર કોંગ્રેસના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે, અને 16 બેઠકો લોકસભા પર જ્યાં બીજેપી વિનિંગમાં છે, અને આવનારા વર્ષોમાં સદીઓ સુધી ખંભાત ભાજપનો ગઢ રહેવાનું છે, અને પ્રાથમિકતામાં ખૂબ વિકાસના કામો ભારતીય જનતા પાર્ટીની સરકારે ખંભાતમાં કર્યા છે, અને આવનારા સમયમાં પણ ખૂબ વિકાસના કાર્યો ખંભાતમાં વિધાનસભામાં થશે। હજી શું લાગી રહ્યું છે કે જે પ્રાથમિકતા જેને આપવી જોઈએ, જે કામો નથી થયા તેને પ્રાથમિકતા આપી અને કરશો? વિકાસના ખૂબ કામો થયા છે અને આવનારા સમયમાં ઘણા કામો થશે। બિલકુલ, તો જે રીતે ચિરાગ પટેલનું કહેવું છે કે વિકાસની રાજનીતિને લગતા તમામ કામો જે છે તેને પ્રાયોરિટી આપવામાં આવશે। મૌલિક દામેચા, News18 ગુજરાતી, ખંભાત, આણંદ। તો આણંદની ખંભાત સીટ જ્યાંથી ચિરાગ પટેલ જે ઉમેદવાર છે તેઓ જીત્યા, અને જીત બાદ તેમણે કહ્યું છે કે તમામ વિકાસ કામો જે બાકી હશે એ પૂરા કરવામાં આવશે। તો ગુજરાતની 26 બેઠક, જેમાંથી સુરત પહેલા જ બિનહરીફ થઈ ચૂકી છે, હવે 25 બેઠકો પર અત્યારે જે પરિણામો ધીરે ધીરે સામે આવી રહ્યા છે, તેમાંથી 16 બેઠક પર બીજેપી વિનિંગ પોઝિશનમાં છે, 9 બેઠકોમાંથી માત્ર 2 બેઠકો એવી છે કે જેમાં બનાસકાંઠા અને પાટણમાં જ્યાં કોંગ્રેસના ઉમેદવાર છે તે આગળ ચાલી રહ્યા છે, બાકી વિધાનસભાની જે બેઠકો જ્યાં બાય ઇલેક્શન અત્યારે થયા અને તેનું જે પરિણામ આવ્યું છે એમાં પણ ભાજપના તમામ ઉમેદવાર જીતી ગયા છે। સવાલ અહીંયા એ છે કે જે પક્ષ પલટુઓ છે જેને પ્રજા જાકારો આપતી હોય છે એવું આપણે કહેતા હોઈએ છીએ, પરંતુ આ ગુજરાતની અંદર આ બાય ઇલેક્શન થઈ રહ્યા છે જે વિધાનસભામાં, એમાં અહીંયા ખોટું પડ્યું છે આ બાબત, કારણ કે પ્રજા જે છે એ અહીંયા ઉમેદવારને નહીં પાર્ટીને વોટ કરી રહી છે અથવા તો ફેસને વોટ કરી રહી છે। એટલે અર્જુન મોઢવાડિયા જે કટ્ટર કોંગ્રેસી કહેવાતા હતા અને બીજેપીમાં આવ્યા પછી તે જીતી જાય છે, એટલે અહીંયા પ્રજા જે છે એ વ્યક્તિને નહીં પરંતુ પાર્ટીને વોટ કરે છે। હવે એક મહત્વપૂર્ણ ખબર હેતવી આવી રહી છે, અમદાવાદ પશ્ચિમ બેઠકથી દિનેશ મકવાણાની જીત, ભાજપના દિનેશ મકવાણાને 2.84 લાખથી વધુ મત મળ્યા છે,
દિનેશ મકવાણા ને બિલકુલ 6.6 લાખ થી પણ વધુ મત મળ્યા હોવાની જે અપડેટ સામે આવી રહી છે. કોંગ્રેસના ભરત મકવાણા ને 3.21 લાખ થી વધુ મત મળ્યા છે, જે આ વિગતો સામે આવી રહી છે. અમદાવાદ પશ્ચિમ બેઠક થી દિનેશ મકવાણા ની જીત થઈ ગઈ છે. અહીંયા જે તમામ 26 બેઠકો પર હવે ચિત્ર સ્પષ્ટ થવાની તૈયારીમાં છે, ત્યારે અમદાવાદ પશ્ચિમ બેઠક થી પણ અપડેટ આવી રહી છે. દિનેશ મકવાણા ની આ બેઠક ઉપર જીત થઈ છે. ભાજપના દિનેશ મકવાણા ને 2.84 લાખ થી વધુ મત થી તેઓ જીત તેઓએ હાસિલ કરી છે. દિનેશ મકવાણાને 6.6 લાખ થી પણ વધુ મત મળ્યા છે. દિનેશ મકવાણા જે કોર્પોરેશનમાં પણ ડેપ્યુટી મેયર રહી ચૂકેલા છે અને સાથે સાથે બીજેપીએ આ વખતે કિરીટ સોલંકીની જગ્યાએ તેમને ટિકિટ આપી હતી અને દિનેશ મકવાણા એ શહેરની અંદર અને સંગઠનમાં સારી કામગીરી કરી જાણે છે અને એટલા માટે જ તેમણે ટિકિટ આપી અને આ સીટ જે છે એ જીતાડવા માટે મેદાનમાં ઉતાર્યા હતા. પરંતુ દિનેશભાઈ તેના ઉપર ખરા ઉતર્યા છે, તેમની જીત પાકી થઈ ગઈ છે. હવે અમદાવાદ પૂર્વની પણ આપણે વાત કરીશું, કારણ કે ત્યાં હસમુખ પટેલ છે અને તેમની પણ જીત લગભગ નક્કી મનાઈ રહી છે. એક મહત્વપૂર્ણ ખબર અત્યારે આવી રહી છે, તેના ઉપર જરા નજર કરી લઈએ. બિલકુલ, તો જે રીતે આવી રહી છે ભાવનગરથી ખબર, નીમુબેનની જીત અહીંયા નક્કી સામે આવી રહી છે. ભાવનગરથી અપડેટ આવી રહી છે નીમુબેનની, ખાસ કરીને 3,10,470 મતોથી તેઓ વિજેતા થયા છે. ભાવનગરથી નીમુબેનની આ જીતને લઈને મોટા સમાચાર, ભાવનગરથી નીમુબેનની જીત લગભગ નક્કી મનાઈ રહી છે, કારણ કે જીતનું જે માર્જિન છે તે આવી રહ્યું છે 3,10,470 મતોથી તેઓ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. લગભગ બે વાગી જશે ટૂંક જ સમયમાં અને જે મોટા ભાગનું કાઉન્ટિંગ છે તે પૂર્ણ થવાના આરે છે અને એમાં 3 લાખ કરતા પણ વધુ મતોથી અત્યારે નીમુબેન આગળ ચાલી રહ્યા છે. જો નીમુબેન છે તેમનું પૃષ્ઠભૂમિની વાત કરીએ, નીમુબેન પોતે ભાવનગરના મેયર પણ રહી ચૂક્યા છે અને મહિલા પાંખમાં તેમણે કામ કરી ચૂકેલા છે. ભાવનગરના કોર્પોરેશનના તમામ વિસ્તારોના પણ તેઓ જાણકાર છે અને એટલા માટે તેમણે ભાજપે ટિકિટ આપી હતી. તો સામે તમે જુઓ તો બીજેપી કોંગ્રેસ તરફથી કોઈ ઉમેદવાર નહોતો, આ સીટ આમ આદમી પાર્ટીને ફાળવવામાં આવેલી. ઉમેશ મકવાણા આ સીટ ઉપર હતા પરંતુ તેઓ આ સીટ પરથી હારી ગયા છે. ભાવનગરથી નીમુબેન જીત્યા છે, આગળ દેખાઈ રહ્યા છે. હવે અમદાવાદ પૂર્વની વાત કરીએ. બિલકુલ, અમદાવાદ પૂર્વથી પણ બેઠકની માહિતી આવી રહી છે. 14મા રાઉન્ડે ભાજપ અત્યારે આગળ જોવા મળી રહ્યું છે. અમદાવાદ પૂર્વ બેઠકનું હાલ ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. HS પટેલને 5.43 લાખ થી તેઓ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. મોટા સમાચાર આવી રહ્યા છે અમદાવાદ પૂર્વ બેઠક થી કે જ્યાં ભાજપની આગેકૂચ, ભાજપ જીત તરફ અત્યારે જોવા મળી રહ્યું છે. 14મા રાઉન્ડે ભાજપ અત્યારે આગળ જોવા મળી રહ્યું છે. હસમુખભાઈ પટેલ અત્યારે જીત તરફ જોવા મળી રહ્યા છે. હસમુખ પટેલને ફરી એકવાર ભાજપે અહીંયા રિપીટ કર્યા હતા અને હસમુખ પટેલ છે એ આ વખતે લીડ જો તમે જુઓ તો એ વધારે લીડનો એક આંકડો છે, એ કદાચ રેકોર્ડ પણ બનાવે તેવી શક્યતા દેખાઈ રહી છે. કોંગ્રેસના હિંમતસિંહ અહીંયા હતા પરંતુ 2.29 લાખ જેટલા વોટ તેમને ઓછા મળ્યા છે. અમદાવાદ પૂર્વમાં ભાજપની આગે કૂચ જારી છે એવું કહી શકાય. હિંમતસિંહ પટેલ આમ તો કોંગ્રેસના દિગ્ગજ નેતા છે, અમદાવાદના તેઓ મેયર પણ રહી ચૂક્યા છે, પરંતુ કોંગ્રેસે તેમને મેદાનમાં ઉતાર્યા તે છેલ્લી ઘડીએ ટિકિટ આપી. મને લાગે છે કે કોંગ્રેસ અહીંયા સમયથી નિર્ણય લેવામાં કદાચ થોડી થાપ ખાઈ ગઈ અને આ સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસે ઉમેદવાર બદલવા પડ્યા હતા. રોહન ગુપ્તા વાળો આખો કેસ આપણને ખ્યાલ છે. પરસોત્તમ રૂપાલા રિકોર્ડ બ્રેક મતોથી જીતી શકે છે. મોટા સમાચાર આ પણ આવી રહ્યા છે, સામે પરસોત્તમ રૂપાલા રિકોર્ડ બ્રેક મતોથી જીતી શકે છે. અહીંયા પંકજ ચોક્કસથી જે ક્ષત્રિય આંદોલન અને તેની અસર આ વખતે કદાચ પરસોત્તમ રૂપાલાને થાય પરિણામમાં, પણ એવું કશું જ નથી દેખાતું અત્યારે. જે રેકોર્ડ બ્રેક જીત તેઓની સામે આવી રહી છે, 4 લાખથી વધુની લીડ છે. બિલકુલ, કેમ કે રાજકોટ એકમાત્ર એવી બેઠક હતી જે ભાજપનો બેલ્ટ ગણાતી હતી, પરંતુ ક્ષત્રિય આંદોલનના કારણે એવું લાગતું હતું કે અહીંયા કંઈક રસાકસી જોવા મળશે, પણ એવું કંઈ જોવા મળ્યું નહીં. હવે બીજા એક મહત્વના સમાચાર જો આપણે નજર કરીએ તો ખેડાથી આવી રહ્યા છે. ખેડામાં ભાજપની આગે કૂચ યથાવત છે. અહીંયા દેવુસિંહ ચૌહાણ લગાતાર આગળ ચાલી રહ્યા છે. દેવુસિંહ આમ તો કેન્દ્રીય મંત્રી પણ છે અને આ પણ એક VIP બેઠક કહેવાતી હતી અને એવું કહેવાતું હતું કે જ્યારે ક્ષત્રિય આંદોલન ચાલતું હતું ત્યારે ખેડા બેઠક જે છે કે જેમાં ક્ષત્રિય મતો પણ છે એટલે આ બેઠક ઉપર પણ મતોનું માર્જિન છે એ ગણવામાં આવતું હતું સમીકરણોમાં, પણ એવું કંઈ દેખાઈ નથી રહ્યું કારણ કે દેવુસિંહ 3.40 લાખ મતોથી આગળ ચાલી રહ્યા છે. મતલબ સાફ છે કે તેઓ જીત તરફ આગળ વધી રહ્યા છે. કાળુસિંહ ડાભી અહીંયા કોંગ્રેસના ઉમેદવાર હતા અને એક પાછળ ચાલી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભી તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે પરંતુ અહીંયા તેઓ જીતતા નથી દેખાઈ રહ્યા. હવે અમદાવાદ પૂર્વથી સમાચાર આવી રહ્યા છે કે હસમુખ પટેલ આગળ ચાલી રહ્યા છે. 14 રાઉન્ડમાં ભાજપ આગળ ચાલી રહ્યું છે. હસમુખ પટેલ વિનિંગ પોઝિશનમાં દેખાઈ રહ્યા છે. ભાજપના HS પટેલને 5,43,000થી પણ વધુ મતોથી તેઓ લીડ કરી રહ્યા છે અને સામે હિંમતસિંહ પટેલ કોંગ્રેસના ઉમેદવાર છે તેઓ પાછળ ચાલી રહ્યા છે.
બિલકુલ, તો જે એક બાદ એક ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. શરૂઆતથી જે રુઝાન હતા એ જ પ્રકારના પરિણામ અત્યારે ગુજરાતની 26-26 બેઠક ઉપર કદાચ સામે આવી રહ્યા છે. કચ્છની વાત કરીએ, કચ્છમાં ત્રીજી વખત પણ વિનોદ ચાવડાની જીત લગભગ નિશ્ચિત મનાઈ રહી છે, કારણ કે તેઓ હેટ્રિક મારી શકે છે. જે મતોની ટકાવારી સામે આવી છે, મતગણતરી જે સામે આવી રહી છે, તેમાં ત્રીજી વખત તેઓ જીત તરફ આગળ જોવા મળી રહ્યા છે. વિનોદ ચાવડા આજે કચ્છથી સમાચાર આવી રહ્યા છે મોટા, કચ્છમાં ત્રીજી વખત વિનોદ ચાવડાની જીત નિશ્ચિત મનાઈ રહી છે. વિનોદ ચાવડા એ કચ્છમાં સૌથી ફેમસ ચહેરો, સર્વસ્વીકૃત ચહેરો, અને સંગઠનમાં પણ તેઓ ઉપાધ્યક્ષનું પદ ધરાવે છે. સંગઠનમાં પણ તેમની સારી પકડ રહી છે. સામે નીતિશ લાલણ છે, એ કોંગ્રેસના ઉમેદવાર, પરંતુ તેઓ એક યુથ કોંગ્રેસમાં તેઓ કામ કરી ચૂકેલા, NSUIમાં કામ કરી ચૂકેલા, પરંતુ તેમની સામે વિનોદ ચાવડા જે છે એ એક કદ્દાવર ચહેરો છે, અને લગાતાર બે વખતથી તેઓ સાંસદ ચૂંટાતા આવ્યા છે. એટલે અહીં વિનોદ ચાવડા છે એ સ્વાભાવિક છે કે તેઓ જીતે, અને તેમને અત્યારે જે લીડ કરી રહ્યા છે આ પણ એક એમના જે લીડિંગ પોઝિશન આવશે, એટલે મતોનું જે માર્જિંગ હશે એ પણ મને લાગે છે કચ્છમાં સૌથી વધારે હશે, અને વિનોદ ચાવડા હેટ્રિક મારશે એવી પૂરી શક્યતા દેખાઈ રહી છે. બિલકુલ, પ્રજાએ ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે, અને 2.37 લાખ મતથી તેઓ અત્યારે આગળ જોવા મળી રહ્યા છે. ત્રીજી વખત તેઓ જીત તરફ આગળ જોવા મળી રહ્યા છે, અને આ હેટ્રિક તેઓની સામે આવી શકે છે જે રીતના પરિણામો સ્પષ્ટ થઈ રહ્યા છે. સાથે જ કચ્છમાં ક્ષત્રિય આંદોલનની અસર બિલકુલ પણ નથી દેખાઈ. ઘણી એવી બેઠકો છે કે જ્યાં ક્ષત્રિય આંદોલનની અસર થશે તેવું ક્યાંક લાગી રહ્યું હતું, પરંતુ ત્યારે પરિણામ જે રીતે સામે આવી રહ્યા છે, ક્ષત્રિય આંદોલનની અસર નહીવત જોવા મળી રહી છે. પરિણામ પર પરસોત્તમ રૂપાલા પણ જબરજસ્ત મતોથી અત્યારે આગળ જોવા મળી રહ્યા છે, તેઓની પણ જીત નિશ્ચિત માનવામાં આવી રહી છે. કચ્છથી પણ અત્યારે આ સમાચાર, ખેડાથી પણ જોયું આપણે આગળ કે દેવુસિંહ ચૌહાણ પણ અત્યારે જીત તરફ આગળ જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના નવા ચહેરાને લોકોએ પસંદ ન કર્યો, અને ફરી એકવાર હેટ્રિક તરફ કચ્છમાં અત્યારે જે